જામનગર ની એક શાળા ના પ્રિન્સિપાલ કમ ટ્રસ્ટી એ તે જ શાળા માં અભ્યાસ કરતી 8 વર્ષની ફૂલજી બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ થયા પછી આ કેસ ચાલી જતા અદાલતે આરોપીને કુલ 14 વર્ષની કેદ અને 70,000 નો દંડ ફટકાર્યો છે. જામનગર ના ચકચારી કેસ જેમાં એક સ્કૂલ ના ટ્રસ્ટી પ્રિન્સિપલ અને આચાર્યએ પોતાની જ સ્કૂલ માં ભણતી બાળાને 8 વર્ષની બાળાને શારીરિક અડપલા કરી તેના પર અત્યાચાર કરેલો એ કેસમાં એ આરોપી ડેનિયલને જામનગરની પોક્સો અદાલતે સખત સજા સંભળાવી છે, જેમાં આઈપીસી કલમ 354 હેઠળ 3 વર્ષની સજા અને 5,000 રૂપિયાનો દંડ, પોક્સો કલમ 8 હેઠળ 5 વર્ષની સજા અને 10,000નો દંડ, તેમજ પોક્સો એક્ટની કલમ 10 હેઠળ 6 વર્ષની સજા તથા 10,000નો દંડ કરવામાં આવેલ છે. આ કેસમાં પ્રોસિક્યુશન તરફે આશરે 15 સાક્ષીઓ તપાસવામાં આવેલા, જેમાં ફરિયાદી, ભોગ બનનાર, તેના માતા, જે જજે નિવેદન લીધેલું ભોગ બનનાર બાળકનું તેઓનું પણ આ કામે જુબાની લેવામાં આવેલી હતી. ડૉક્ટરોના પુરાવા તથા પોલીસના પુરાવાથી પ્રોસિક્યુશને બિયોન્ડ રિઝનેબલ ડાઉટ આ કેસ પુરવાર કરેલો છે, અને જેથી નામદાર પોક્સો અદાલતે સમાજમાં દાખલારૂપ આ સજા કરી છે. મારા હિસાબે આવી સજા થવાથી લોકો નાની બાળાઓ પર જે અત્યાચાર કરે છે ને પોતાની વિકૃતિનો શિકાર બનાવે છે તેને એક દાખલારૂપ બનશે અને સમાજમાં સુવ્યવસ્થા છપાશે. આ છે 2014ની સાલનો કેસ, જેમાં અમારા સાથે રહેલા શ્રી હર્ષદભાઈ ભટ્ટ પ્રોસિક્યુશન તરફે અમને માર્ગદર્શક તરીકે શ્રી જમનભાઈ ભંડેરીએ સતત સાથ આપ્યો છે, પ્રોત્સાહન આપ્યું છે, તેમજ મારા અનુગામી સરકારી વકીલ શ્રી ધવલભાઈ વજાણીએ પણ ઘણો સાથ સહકાર આપેલ છે. ડેનિયલ છે તેણે કોઈ પણને આ કેસમાં ફરિયાદ કરવાથી મૂક્યા ન હતા. પોલીસ કોન્સ્ટેબલથી માંડીને ડીએસપી, કોર્ટ, વકીલો બધા જ વિરુદ્ધ એને કોઈને કોઈ બહાને ખોટા આક્ષેપો મૂકી ખોટી ફરિયાદો કરી છે, અને ત્યાં સુધી કે કોર્ટમાં સરકારી વકીલ સામે ટેબલ ઉપાડીને એને મારવા પણ ધસી આવેલો અને અભદ્ર વ્યવહાર કરેલો છે.